विद्यार्थी मित्रों नमस्कार। हवे आजना लेक्चर में आपणे स्वाध्याय 10.4 एनो दाखला नंबर 5 जो तमारा कोर्स में पहेलो पांचमो अने छठो दाखलो छे तो पहेलो आपणे जोईनो हतो। हवे आपणे दाखला नंबर 5 के एक विहार स्थान एमां 5 मीटर त्रिज्या वाळा दोरेला वर्तुळ पर आगे मैं वर्तुळ दोर्यो एनी त्रिज्या 5 मीटर है, त्रिज्या तमने आपी है 5 मीटर। तो 5 मीटर त्रिज्या नो आ विहार स्थान है। हवे आना उपर त्रण छोकरा रेशमा सलमा अने मनदीप उभा छे। आपणे एम कहीए कि आना उपर अहींया धारो के रेशमा उभी छे अने कही दो आठ, अहींया सलमा उभी छे મંદિર તરફ ફેંકે અને મંદિર દડા ને પાછો રેશમા તરફ ફેંકે। તો તમારે ધ્યાન આપવાનું છે કે આ રીતે આવે કે રેશમા દડા ને સલમા તરફ ફેંકે, રમત વડે દડો रेशमा दड़ा ने सलमा तरफ कहते, सलमा दड़ा ने मंदिर तरफ कहते, अने मंदिर चली दड़ा ने फरी पाछो रेशमा सलमा तरफ, सलमा मंदिर तरफ अने मंदिर एम आप नाम आप्यु रेशमा आ सलमा एस अने मंदिर एम। हवे एम कीधु के रेशमा તથા સલમા અને સલમા તથા મંદિર વચ્ચેનું અંતર 6 મીટર છે। આ રેશમા અને સલમા વચ્ચેનું અંતર 6 મીટર, સલમા અને મંદિર વચ્ચેનું અંતર પણ 6 મીટર। તો તમારે રેશમા અને મંદિર વચ્ચેનું અંતર શોધવાનું છે। કીધું છે કે રેશમા અને મંદિર વચ્ચેનું અંતર શોધવાનું। દાખલો બરાબર સમજીએ, આ વિહાર સ્થાન છે એની ત્રિજ્યા કેટલી આપી છે? 5 મીટર। હું આને જ્યારે પણ ત્રિજ્યા દોરું ત્યારે એટલે લઈ શકું 5 મીટર। બીજું, આ વર્તુળ પર 3 વ્યક્તિ સીધા બહાર, એક રેશમા સલમા અને મંદિર, મેં શું કર્યું તો કે રેશમાને આર વડે દર્શાવ્યા, સલમાને એસ વડે અને મંદિરને બરાબર। રેશમા દડાને સલમા તરફ ફેંકે, સલમા દડાને મંદિર તરફ ફેંકે અને મંદિર દડાને રેશમા તરફ ફેંકે, આવી રમત બને। પાછું એમ કીધું છે કે રેશમા અને સલમા વચ્ચેનું અંતર 6, સલમા અને મંદિર વચ્ચેનું અંતર પણ 6 મીટર, સલમા અને મંદિર વચ્ચેનું અંતર પણ 6 મીટર। તો રેશમા અને મંદિર વચ્ચેનું અંતર શોધો, આપણે અંતર કોની વચ્ચેનું શોધવાનું? તો કે રેશમા અને મંદિર વચ્ચેનું અંતર તમારે આર એમ શોધવાનું, રેશમા અને મંદિર વચ્ચેનું અંતર તો શોધવાનું છે આર એમ। હવે આર એમ નું માપ શોધવા માટે પહેલા તો હું આ વર્તુળની 3 ત્રિજ્યા દોરી નાખું, ધારો કે 1 ત્રિજ્યા દોરું ઓ આ, બીજી ત્રિજ્યા લવ ઓ એમ અને ત્રીજી ત્રિજ્યા લવ ઓ એસ, બરાબર ચાલે? પેલા જ મેં આ દાખલો ગણવા માટે 3 ત્રિજ્યા દોરી, કઈ કઈ? તો કે ઓ આર, ઓ એમ અને ઓ એસ। હવે હું એમ કહી શકું કે આ માપ પણ 5 મીટર, આ માપ પણ 5 મીટર અને ઓ એસ નું માપ પણ 5 મીટર, કેમ ભાઈ આવું કીધું મેં? ત્રણે ત્રણ નું માપ 5 મીટર, કારણ કે ત્રણે ત્રણ વર્તુળની ત્રિજ્યા છે અને રકમમાં તમને કીધું જ છે કે વિહાર સ્થાનમાં 5 મીટર ત્રિજ્યા વાળું વર્તુળ દોરે, એટલે આ વર્તુળ એની કોઈ પણ ત્રિજ્યા લઈએ તો 5 મીટર અને એના ઉપર રેશમા સલમા અને મંદિર બેઠા। તમારે ધ્યાન આપવા ઓ આર પણ 5 મીટર, ઓ એસ પણ 5 મીટર અને ઓ એમ પણ 5 મીટર આપણે શોધવાનું છે આર એમ, તો તમે ચતુષ્કોણ બની ગયું।
જે ચતુષ્કોણની પાસ પાસેની બાજુઓ સમાન એવો ચતુષ્કોણ પતંગાકાર હોય. ચતુષ્કોણનું પ્રકરણ આવ્યું, ન યાદ રહેતો હોય ફરીવાર યાદ રાખજો. આ ચતુષ્કોણ ભાઈનો કયો? ઓ આર એસ એમ. આ કોઈ તમારે જોતા જાયજો. બરાબર ચતુષ્કોણ આવ્યો ઓ આર એસ એમ. એની બાજુઓ જોવા તો હું એમ કહી શકું કે ઓ આર અને ઓ એમ નું માપ સરખું, ઓ આર અને ઓ એમ નું માપ સરખું. બીજું આપણે લઈએ તો આર એસ અને એસ એમ નું માપ પણ સરખું, કારણ કે રેશમા અને સલમા વચ્ચેનું અંતર 6 મીટર અને સલમા અને મનદીપ વચ્ચેનું અંતર પણ 6 મીટર છે. તો ધ્યાન આપવાનું, આ 6 આ 6 એટલે આ બંને બાજુઓ સરખી અને આ બંને બાજુઓ સરખી. આ ચતુષ્કોણ કેવો થાય તો કે પતંગાકાર. હવે ચતુષ્કોણ પતંગાકાર થાય પતંગાકાર, અને પતંગાકાર ચતુષ્કોણના વિકર્ણો કાટખૂણે છેદે. બરાબર ધ્યાન આપજો, પતંગાકાર ચતુષ્કોણના વિકર્ણો કાટખૂણે છેદે, દુભાગે નહીં, બે સરખા ભાગ નથી થતા, પણ કાટખૂણે છેદે એનો અર્થ કે અહીંયા બનતા કોઈ પણ ખૂણા કાટખૂણો થાય. આપણે આ ખૂણો કાટખૂણો લઈએ, નીચેનો કાટખૂણો આપણને કાટખૂણો આ પણ થાય, પણ આપણે આની જરૂર પડશે આ ખૂણો કાટખૂણો. તો પહેલાં દાખલો બતાવી દેવા. પહેલું કામ આપણે એમ કહીએ, આકૃતિમાં જોતા જાઓ ચતુષ્કોણ કયો છે? ઓ આર એસ એમ. ચતુષ્કોણ ઓ આર એસ એમ. આ ચતુષ્કોણમાં કોનું કોનું માપ સરખું છે? ઓ આર બરાબર હોય, ઓ આર બરાબર હોય બરાબર વાંચ્યું ને ત્રિજ્યા છે. ઓ આર પણ ત્રિજ્યા, ઓ એમ પણ ત્રિજ્યા. બીજું એમ કહ્યું આર એસ બરાબર એસ બરાબર. શું કામ કર્યું તમે કીધું છે રેશમા અને સલમા, આર એસ આર રેશમા એસ સલમા, રેશમા અને સલમા એસ એમ, સલમા અને મંદિર દરેક વચ્ચેનું અંતર 6 મીટર અને આપણે શોધવાનું છે આર. ખાસ ધ્યાન રાખવું. હવે પાસ પાસેની બે બાજુ સમાન હોય તો આ જે ચતુષ્કોણ ભાઈનો કયો? ચતુષ્કોણ ઓ આર એસ એમ કે કેવો થાય? તો કે પતંગાકાર પતંગાકાર ચતુષ્કોણ હોય તો એના વિકર્ણ કાટખૂણે છે. ચાલો ચતુષ્કોણ ઓ આર એસ એમ એનો એક વિકર્ણ ઓ એસ અને બીજો વિકર્ણ આર એસ. આપણે એમ કહી શકીએ માત્ર વિકર્ણ ઓ એસ અને વિકર્ણ આર એ કાટખૂણે છે એટલે 4 માંથી કોઈ પણ ખૂણો કાટખૂણો થાય અને જે બિંદુમાં છે એનું નામ આપી દઈએ કે એનું નામ આપી દો કે જે બિંદુમાં છે એને આપણે નામ આપી દઈએ કાટખૂણે. એટલે આપણે એમ કહી શકીએ કે ધારો કે વિકર્ણ ધારો કે વિકર્ણ કે બિંદુ આવે આપણે 10.3 પડી ગયું. જો એ કાટખૂણો બનતો હોય તો આ વર્તુળનું કેન્દ્ર થાય અને આર એમ જીવા તો કેન્દ્રમાંથી જીવા પર દોરેલો લંબ થાય. કેન્દ્રમાંથી જીવા પર દોરેલો લંબ થાય એનો અર્થ શું? કે ઓકે આરએમ પરનો લંબ છે. 10.3 પ્રમેય યાદ કરો, વર્તુળના કેન્દ્રમાંથી જીવા પર દોરેલો લંબ જીવાને દૂર. વર્તુળનું કેન્દ્ર કોણ? ઓ. જીવા કોણ? આરએમ. અને લંબ કોણ? ઓકે. તો કેન્દ્રમાંથી જીવા પર દોરેલો લંબ જીવાને દુભાગે એટલે આપણે કહી શકીએ કે ઓકે રેખાખંડ આરએમને દુભાગે. તો હું એમ કહી શકું, ખાસ ધ્યાન આપજો, ઓકે એ
કારણ વર્તુળના કેન્દ્રમાંથી જીવા પર દોરેલો લંબ જીવાને દુભાગે, દુભાગ એટલે બે સરખા ભાગ તો ઓકે છે. તો આપણે એમ કહી શકીએ કે કે બિંદુ આરએમ નો મધ્ય બિંદુ, જે બિંદુ એ આરએમ નો મધ્ય બિંદુ હોય તો આરએમ નું માપ આર કે કરતા ડબલ થાય અથવા કે એમ કરતા ડબલ થાય. તો જો ઓકે આરએમ ને દુભાગે તો કે મધ્ય બિંદુ થાય, અને કે મધ્ય બિંદુ થાય તો આપણું સૂત્ર શું બને? તો આર કે બરાબર આર કે ની તો બે વડે ગુણો એટલે આરએમ મળશે. આપણે આરએમ આરએમ બરાબર ટુ આર કે. આરએમ એટલે આખી જીવા, ટૂંકામાં હોય એવું કેન્દ્રમાંથી જીવા પર દોરેલો લંબ જીવાને દુભાગે કે બિંદુ આરએમ નો મધ્ય બિંદુ થાય તો આરએમ નો માપ આર કે કરતા ડબલ થાય. આ બરાબર યાદ રાખવાનો આપણે ઉપયોગ કરશું. આગળ તમારે શોધવાનું કોણ છે આરએમ, અને આરએમ નો માપ છે આર કે કરતા ડબલ થાય. હવે બીજી વસ્તુ આ આપણે જોઈ, બરાબર ધ્યાન આપજો. આપણો પહેલા સમજાઈ જવું જોઈએ, તમને શું કહીએ બરાબર ધ્યાન રહેવું જોઈએ. ફરી વાર આખું પહેલેથી લઉં કે 5 મીટર ત્રિજ્યાનું વર્તુળ છે બિહાર સ્થાનમાં, એના ઉપર રેશમા, સલમા અને મનદીપ ઉભા છે. રેશમા દડાને સલમા તરફ કહે છે, સલમા દડાને મનદીપ તરફ કહે છે, મનદીપ દડાને રેશમા તરફ કહે છે. રેશમા અને સલમા વચ્ચેનું અંતર 6 મીટર, તો સલમા અને મનદીપ વચ્ચેનું અંતર પણ 6 મીટર, તો રેશમા અને મનદીપ વચ્ચેનું અંતર છે. તો આ 6 આ 6, તો દરેક ત્રિજ્યા 3 ત્રિજ્યા દોરી, ઓ આર, ઓ એસ અને ઓ એ. ત્રિજ્યા સરખી હોય એટલે ઓ આર લ્યો, ઓ એસ લ્યો કે ઓ એમ લ્યો, 5 મીટર ત્રિજ્યા, 5 મીટર. બીજું આ બંને 6 છે, તો ચતુષ્કોણમાં આપણે ભણી ગયા કે જે ચતુષ્કોણની પાસ પાસેની બે બાજુ સમાન, આ બે બાજુ સમાન કારણ વર્તુળની ત્રિજ્યા, આ બંને સમાન કારણ કે રકમમાં આપ્યું છે. તો આ જે ચતુષ્કોણ બન્યો બિંદુને આપણે ધારી લીધું કે, ધારો કે તે બિંદુમાં કાટખૂણે છે. હવે અહીંયા કાટખૂણો બન્યો તો હું એમ કહી શકું કો કે આરએમ પરનો લંબ છે. કો કે છે આરએમ પરનો લંબ છે. પ્રમેય 10.3 યાદ કરો, વર્તુળના કેન્દ્રમાંથી જીવા પર દોરેલો લંબ જીવાને દુભાગે, દુભાગે એટલે બે સરખા ભાગ કરે તો તે બિંદુ આરએમ નું મધ્ય બિંદુ હોય તો આરએમ નું માપ આર કે કરતા ડબલ હોય. તો આ એક વિભાગ પૂરો થયો, બરાબર ધ્યાન આપો. હવે હું આ ઓ માંથી આરએસ ઉપર લંબ બન્યો, ઓ માંથી આરએસ ઉપર લંબ કરું, અહીંયા હું લંબ દોરું, અને અહીંયા આપણે કોઈ બિંદુ આ સિવાયનું નામ આપવું પડે એને મેં આપ્યું છે આર કે, અહીંયા નામ આપી દો કે કોણ લંબ દેલો ઓ માંથી આર એસ, એવો ને એસ નહીં લેવા, પણ નહીં લેવા, આ 4 માંથી એસ લેવા કે લીધું છે, ચાલો એમ પણ નહીં લેવા, હું અહીંયા નામ લઈ લો કે, બરાબર ધ્યાન આપજો. એસ લેસ પડતું આર એસ એમ ઓ લેવા નથી, અહીંયા નામ આપી દો કે જીવા આરએસ ઉપર લંબ દોર્યો કોણ ઓએ. તો હું એમ કહી શકું કે ધારો કે રેખાખંડ ઓએ લંબ આરએસ, આપણે એમ કહી શકાય આરએમ નું માપ આરએસ નું અડધું, આરએસ કરતા અડધું,
આરએસ કેટલા છ છ ના અડધા કરો ત્રણ તો આ માપ ત્રણ તો આ માપ લો કઈ ત્રણ મીટર જ આવે તો આટલો માપ ત્રણ મીટર આવ્યો કોનો માપ ત્રણ મીટર આવ્યો આરએ ચાલો આરએ નો માપ ત્રણ મીટર આવ્યો હવે આગળ હું આટલો ત્રિકોણ પસંદ કરું અને એમાં પાયથાગોરસ લાવ પાયથાગોરસ લાવ તો ઓ એન આર આપણે એમ કહી શકીએ કયા ત્રિકોણ માટે ત્રિકોણ ઓ એન આર કયો ખૂણો લેવું છે ચલો જો કાટખૂણો હોય તો પાછો પાયથાગોરસ નો સિદ્ધાંત યાદ રહેવો જોઈએ કાટખૂણો હોય તો પાયથાગોરસ નો સિદ્ધાંત શું આવે કાટખૂણો બનાવતી બે બાજુના વર્ગનો સરવાળો કર્ણના વર્ગ જેટલો થાય કાટખૂણો બનાવતી બે બાજુના વર્ગનો સરવાળો કર્ણના વર્ગ જેટલો કોનો કોનો વર્ગ થશે કાટખૂણો બનાવતી બાજુ કઈ થાય ઓ એન અને આ એન તો હું એટલે લખી શકું કાટખૂણો બનાવતી એક બાજુ ઓ એન નો વર્ગ વત્તા બીજી બાજુ આર એન નો વર્ગ અને બરાબર કર્ણ ઓ આર નો વર્ગ ચાલો ઓ એન નો વર્ગ વત્તા આર એન નો વર્ગ બરાબર ઓ આર નો વર્ગ હવે ઓ એન આપ્યા ને ઓ એન એટલે બે જ થઈ જશે પણ આર એન કેટલા છે ત્રણ અને ત્રણ નો વર્ગ ડાયરેક્ટ લખો તો ઓ આર કેટલા છે પાંચ પાંચ નો વર્ગ લખો તો પચીસ ચાલો ઓ એન નો વર્ગ એના કેટલા છે ઓ એન નો વર્ગ બરાબર પચીસ માઇનસ નવ હવે હું આખો ત્રિકોણ પસંદ કરું છું આખા ત્રિકોણ નો અર્થ એવો કે આપણે આ આખો ત્રિકોણ આટલો આર એસ દાખલા બરાબર ધ્યાન આપજો આટલો ત્રિકોણ પસંદ કર્યો થયો તો કે ત્રિકોણ ઓ આર એસ હવે એના માટે આપણે એમ કહીએ કે ત્રિકોણ ઓ આર એસ આ ત્રિકોણ છે ઓ આર એસ એમાં ઓ એન આર એસ પરનો વેદ છે ઓ એન છે આર એસ પરનો વેદ છે અને અગાઉ જોઈ ગયા છે ક્ષેત્રફળમાં કોઈ પણ ત્રિકોણ એક પાયો ગુણ્યા તેના પરનો વેગ બરાબર બીજો પાયો ગુણ્યા તેના પરનો વેગ એક પાયો ગુણ્યા તેના પરનો વેગ બરાબર બીજો પાયો ગુણ્યા તેના પરનો વેગ તો હું એમ કહું કે પાયો ઓએસ પાયો ઓએસ એના પરનો વેગ આર તો પાયો ઓએસ ગુણ્યા એના પરનો વેગ આર બરાબર ધ્યાન આપજો પાયો ઓએસ ત્રિકોણની બાજુ પાયો થાય અને કેટલી છે પાંચ મીટર કારણ કે વર્તુળની ત્રિજ્યા તો પાયો ઓએ અને એના પરનો વેગ આર કે ચાલો હવે એમ કહું પાયો આર એસ અને એના પરનો વેગ ઓએ તો પાયો આર એસ અને એના પરનો વેગ ધ્યાન આપવાનું બરાબર કોઈ પણ ત્રિકોણમાં મેં કયા ત્રિકોણ માટે વાત કરી તો કે ત્રિકોણ ઓ આર એસ એમાં એક વેગ કોણ તો કે આર કે ત્રિકોણ ની વાત કરું છું ધ્યાન આપજો કયા ત્રિકોણ ની વાત કરું છું ત્રિકોણ ઓ આર એસ એટલે સમજવાનું ત્રિકોણ ઓ આર એસ માં આર કે વેદ હોય તેનો પાયો ઓએસ થાય
અને કોટેન વેલ હોય તેનો પાયો આરએસ. તો ત્રિકોણનો એક પાયો ઓએસ ગુણ્યા તેનો વેલ આરકે બરાબર બીજો પાયો આરએસ ગુણ્યા તેનો વેલ ઓએ. હવે ઓએસ નું માપ 5 કારણ વર્તુળ ની ત્રિજ્યા. તો હું એમ કહું ઓએસ નું માપ 5 ગુણ્યા ઓએસ 5 ગુણ્યા આરકે આરકે પાયો 5 બરાબર 5 ગુણ્યા આર બરાબર. હવે તો કે આર એસ આને સાચું છે રેશમા અને સલમા વચ્ચેનું અંતર 6 અને ગુણ્યા ઓ એમ આ જોઈતો ઓ એસ કેટલા 5 આર કે એક પર નથી આર કે એમ નામ લેવાનું આર એસ તો કે 6 અને ઓ એમ આ પર નહોતા પણ આપણે ઓ એમ લઈ લેવા કેટલું 4 પાયથાગોરસ કરે અચ્છા. હવે આર કે બરાબર 6 24 અને 5 ગુણાકારમાં છે. ચાલો કાં તો તમારે 24/5 કરવા પડે. જો તમે 24ને 5 વડે ભાગો તો 5 24 4 + 8 = 0.058 તો આર કે નો જવાબ આવશે કેટલો 4.7 આપણે એમ કહી શકીએ આર કે બરાબર ઘણા ભાગાકાર કરવાનો આવ્યો. ઘણા ભાગાકાર ન કરે તો એ ચાલે. ભાગાકાર ન કરો તો તમારે શું કરવું પડે? તો કે તમને આમ એવું કે આર કે બરાબર 24/5 છે. આપણે છેદમાં 10, 100, 1000 એવું લઈ આવીએ તો પોઈન્ટ કાપી શકાય. હવે 5 છે અને હું 2 વડે ગુણ 5 દું ગણિતમાં છેદમાં 2 વડે ગુણ અંશમાં 2 વડે ગુણ તો ભાગાકાર કરવો ન પડે. છેદમાં 10 લાવવા માટે કેટલા વડે ગુણો 2 વડે તો કે 5 છે 2 વડે ગુણ 5 × 10 તો અંશમાં 2 વડે તો 24/48 ના છેદમાં 10 = 4.4 2માંથી કોઈ પણ લે કાં તો ભાગાકાર કરો અથવા છેદમાં 10 લાવવા માટે અંશછેદને 2 વડે ગુણો પોઈન્ટ કાપો તો જવાબ આવ્યો 4.8. ચાલો કોનો જવાબ 4.8 આવ્યો? તો કે આર કે આરકેનો જવાબ 4.8. આપણે શોધવાનું રેશમા અને મનદીપ વચ્ચેનું અંતર એટલે હું શોધવાનું છે આરે. હવે હું સૂત્ર મૂકી શકું અહીંયા આપણે લેવા છે તો રેશમા અને મનદીપ વચ્ચેનું અંતર આરએ બરાબર 2 આરકે. આરકેનો જવાબ આવ્યો 4.8 કે 2 × 4.8 48.96 કાપો તો 9.6. આ દાખલો પરીક્ષા માટે ખૂબ અગત્યનો છે. ખાસ દાખલો સમજવાનો પહેલાં આ બંને સરખું ચતુષ્કોણ લેવાનો આ બે બાજુ સરખી આ બે બાજુ સરખી માટે ચતુષ્કોણ પતંગાકાર છે માટે વિતરણ ઓએસ અને આરએ કાટખૂણે છે તે અહીંયા છે તેને બિંદુ નામ આપ્યું કે અહીંયા બધો ખૂણો કાટખૂણો થઈ ગયો. આગળ વધવા તો બીજો એક આપણે ચતુષ્કોણનો વેધ દોરી દેવાનો કયો વેધ દોર્યો છ ને 8 3 પછી આટલા ત્રિકોણમાં ઉપરના ત્રિકોણમાં પાયથાગોરસ કર્યું તો પાયથાગોરસ કરો આ બંને બાજુના વર્ગનો સરવાળો આનો વર્ગ થાય. એમાં પાયથાગોરસમાં કિંમત થતી અને કિંમત મૂકે 25 માંથી 9 બાદ કરો 16 વર્ગનો 4 એટલે તમને આ વેદ 4 મળ્યો. પછી આ ત્રિકોણ જોયો કયો ત્રિકોણ? તો કે ત્રિકોણ ઓ આર એસ. ઓ આર એસ આર એસ પાયો ઓ એમ બે ઓ એસ પાયો આર કે બે. ત્રિકોણ માટે નિયમ યાદ રાખવાનો એક પાયો ગુણ્યા તેનો વેધ બરાબર બીજો પાયો ગુણ્યા તેનો વેધ. એટલે પાયો ઓએસ લીધો તેનો વેધ આર. ઓએસ ત્રિકોણની બાજુ પાયો હોય તો ઓએસ આટલા ત્રિકોણની વાત કરું તો ઓએસ પાયો એના પરનો વેધ આર કે અને આરએસ પાયો એના વચ્ચેનો વેધ ઓએ. તો પાયો ગુણ્યા વેધ બરાબર પાયો ગુણ્યા વેધ. એમાં કિંમત મૂકી દીધી ઓએસ વર્તુળની ત્રિજ્યા છે 5 મીટર. આર કે આપ્યું નથી. આ આપ્યું આરએસ 6 રેશમા અને સલમા વચ્ચેનું અંતર અને ઓએન આપણે લેવા છે 4.
આરકેના સૂત્રનો કર્તા બનાવો પાંચ છેદ માં જાય ચોવીસ ભાગ્યા પાંચ કરે ચાર પોઈન્ટ આઠ અને આર એમ નું માપ આર કે કરતા ડબલ હોય કાઢે વિકર્ણો આઠ ગુણે છેદે એટલે ઓ કે આર એમ જીવા પરનો લંબ થાય દસ પોઈન્ટ ત્રણ કેન્દ્રમાંથી જીવા પર દોરેલો લંબ જીવાને દુભાગે માટે કે બિંદુ આરએમ નું બચી લીધું અને માટે આરએમ નું માપ આર કે કરતા ડબલ છે જે અને બે ગુણ્યા ચાર પોઈન્ટ આઠ એટલે નવ પોઈન્ટ છ બરાબર ઘરે બે વાર ગણવાનો દાખલો તો જ આવડશે. થેન્ક યુ.